નમસ્કાર મિત્રો, એમએસડબલ્યુ યુટ્યુબ ચેનલમાં હું તમારું હાર્દિક સ્વાગત કરું છું। તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરીશું હવે પંચાયત વિભાગની અંદર જે ભરતી આવી છે તલાટીની, એની અંદર તમારા જોડે જો બેઝિક સર્ટિફિકેટ ના હોય કોમ્પ્યુટરનું, તો મિત્રો આની અંદર એક જ દિવસની અંદર માત્ર તમે બેઝિક સર્ટિફિકેટ કોમ્પ્યુટરનું મેળવી શકો છો। તો એની સંપૂર્ણ માહિતી જાણીશું કે જે કોર્સ છે એ કઈ રીતે ફ્રીમાં પરચેસ કરવો, જે કોર્સ તમને 1500 રૂપિયાનો માત્ર તમે ફ્રીમાં પરચેસ કરી શકશો। તો એ કઈ રીતે કરવો અને કોર્સની અંદર તમારે કઈ કઈ વિગતો નાખવાની છે અને તમારે સર્ટિફિકેટ કઈ રીતે ડાઉનલોડ કરવાનું છે એની સંપૂર્ણ વિગત આજના વિડીયોની અંદર જાણીશું। જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક શેર જરૂર કરજો, જેથી આવનારી કોઈ પણ વિગત હોય તો તમે જાણી શકો। તો ચાલો મિત્રો, આજનો વિડીયો શરૂ કરીએ। તો મિત્રો, આ જે ઓફિશિયલ વેબસાઇટ તમે જોઈ શકો છો ઇલર્ન માર્કેટિંગ, તો ઇલર્ન માર્કેટિંગના અંતર્ગત તમે જે એક્સેલનો જે બેઝિક ઓનલાઈન કોર્સ છે તમે કરી શકો છો। તો મિત્રો, આ કોર્સ અંતર્ગત જે પણ સર્ટિફિકેટ આવશે, તો મિત્રો આની અંદર વેલિડિટી અંદર જાણીએ કે કેટલા વર્ષની વેલિડિટી છે। તો મિત્રો, આ જે સર્ટિફિકેટની 3 વર્ષની વેલિડિટી છે। તો બેઝિક સર્ટિફિકેટ કોર્સ જે આપણે જાણીએ એક્સેલ અને એમએસ ઓફિસ, કારણ કે તમે જાણતા હશો કે પંચાયત ભરતી અંતર્ગત જે બેઝિક સર્ટિફિકેટ કોર્સ માગે છે, તો તમને આ સર્ટિફિકેટ એના માટે બહુ જ ઉપયોગી રહેશે। તો મિત્રો, આની અંદર તમારે ઇલર્ન માર્કેટિંગ અંતર્ગત તમને લિંક નીચે આપેલી છે, ત્યાં જઈને તમે ડાયરેક્ટ આ વેબસાઇટ ઉપર આવી જશો। તો મિત્રો, આ જે 1500 રૂપિયાનો કોર્સ છે ફ્રી, તો આપણે ફ્રીમાં કરવાનો છે। તો એ કઈ રીતે કરવો એના વિશે જાણીએ તો મિત્રો આની અંદર એનરોલ નાવ પર ક્લિક કરવાનું છે। એની અંદર તમે ક્લિક કર્યા પછી તમારે લોગિન કરવાનું રહેશે। તો મિત્રો, લોગિન એની અંદર કરશો, ફેસબુકની અંદર કરી શકો છો અથવા જીમેલ આઈડી જે તમારું છે મોબાઈલની અંદર એના ઉપરથી કરી શકો છો। તો મિત્રો, એ અંતર્ગત આપણે જાણે કે જીમેલ અંતર્ગત ક્લિક કરીશું તો તમને આ પ્રકારનું તમને જોવા મળશે કે તો તમે મિત્રો કયા મેલ આઈડી ઉપર કરવા માગો છો, તો તમારી જે મેલ આઈડી શો હશે એ તમને જાણવા મળશે। મોબાઈલની અંદર હશે તો તમારે મેલ આઈડી નાખવાની રહેશે। તો મિત્રો, આપણે મેલ આઈડી નાખી દઈએ છીએ। મેલ આઈડી નાખ્યા પછી તમારે પાસવર્ડ માગશે, પાસવર્ડ નાખ્યા પછી તો મિત્રો પાસવર્ડ માગશે તો પાસવર્ડ આપણે નાખી દઈએ છીએ। તો મિત્રો, આપણે આઈડી પાસવર્ડ એન્ટર કરી દીધો છે। તો મિત્રો, આઈડી પાસવર્ડ એન્ટર કર્યા પછી એન્ડ્રોઈડ નાવ ઉપર ક્લિક કરવાનું છે। ક્લિક કરશો તો તમને આ પ્રકારે એક નવું પેજ જોવા મળશે, જે તમે આ પ્રકારે જોઈ શકો છો। તો મિત્રો, આની અંદર તમે જોઈ શકો છો જે આ કોર્સ તમે જ્યારે પણ પરચેસ કરશો તો તમને 1475 એટલે કે 1500 રૂપિયામાં પડશે। તો મિત્રો, આ જે કોર્સ છે આપણે ફ્રીમાં કરવાનો છે। તો મિત્રો, આની અંદર જે કૂપન કોડની અંદર જ્યારે પણ તમને કૂપન કોડ માગે તો તમારે એક્સેલ ગિફ્ટ નાખશો, એટલે કે આપણે નાખી દઈએ છીએ કૂપન કોડ। તો મિત્રો, આપણે કૂપન કોડ નાખી દીધો છે અને પછી તમારે એપ્લાય ઉપર ક્લિક કરવાનું છે। જ્યારે પણ તમે એપ્લાય ઉપર ક્લિક કરશો તમને અહીંયા જે એકદમ ફ્રી એટલે કે જે 0 રૂપિયા બતાવે છે, તો એ અંતર્ગત તમારે સ્ટાર્ટ લર્નિંગ ઉપર ક્લિક કરવાનું છે। તો મિત્રો, સ્ટાર્ટ લર્નિંગ ઉપર ક્લિક કરશો તો તમને તરત જ જે કોર્સ પરચેસ કર્યો છે એ પ્રમાણે તમને દેખાવામાં જોવા મળશે। કોડ નાખ્યા પછી તમારે ફીડબેક આપવાનો છે, તમે 10 પણ આપી શકો છો અથવા તમારે જે અબાઉટની અંદર તમારે જે લખવું હોય એ લખી શકો છો। મિત્રો, આપણે ગુડ લખી દઈએ છીએ, પછી તમારે સબમિટ ઉપર ક્લિક કરવાનું છે। સબમિટ ઉપર ક્લિક કરશો તો તમારો જે આપણે કોર્સ પરચેસ કર્યો છે એ અંતર્ગત તમને અહીંયા જોવા મળશે। મિત્રો, એના ઉપર ક્લિક કરશો, પરચેસ કોર્સ તમારો જે થઈ જશે અને અહીંયા તમને કોર્સ તમને જોવા મળશે કે જે એક્સેલનો જે બેઝિક કોર્સ છે એ પ્રમાણે રહેશે। મિત્રો, આની અંદર તમારે કન્ટિન્યુ લર્નિંગ ઉપર ક્લિક કરવાનું છે, એના પછી તમને આ પ્રકારનું ફ્રન્ટ પેજ જોવા મળશે। તો મિત્રો, આની અંદર જે તમે જોઈ શકો છો કે આની અંદર ઘણા બધા વિડીયો છે એ તમારે જોવાના છે। મિત્રો, ચેપ્ટર આપેલા છે। આની અંદર સેશન 2ની અંદર પણ ટેસ્ટ જે તમારે આપવાનું છે એ આપવાનું રહેશે। તો મિત્રો, આની અંદર જે ફર્સ્ટ પ્રકારે આપણે સૌથી પહેલાં તો વાત કરીએ તો અહીંયા તમને 0% દેખાય છે। તો આના ઉપર તમે આ વિડીયો જોયો પછી તમારે માર્ક એઝ અ કમ્પ્લીટ ઉપર ક્લિક કરશો અને પછી તમારે જે કરશો એ પ્રમાણે તમે વિડીયો જોશો એ પ્રમાણે તમારા જે ટકા છે એ પૂર્ણ થઈ ગયા છે। તો મિત્રો, આ તમામ પ્રોસેસ છે આપણે પૂર્ણ કરી દઈએ છીએ, જેથી તમને ખબર પડી શકે। તો મિત્રો, આપણે જે 100% ઉપર દેખાય છે આપણે 100% થવું જોઈએ। પછી તમારો જે કોર્સ છે વિડીયો તમામ જોયા પછી તમારે જે અમુક ટેસ્ટ આપવાનો રહેશે। મિત્રો, આની અંદર તમને જોવા મળતું હોય કે ડેટ ફંક્શન છે
સેશન 2ની અંદર ટેસ્ટ છે એ તમે આપી અને તમે આ કોર્સ તમારે કમ્પ્લીટ કરવાનો છે. મિત્રો આની અંદર જે પણ વિડીયોની અંદર દેખાય એ પ્રમાણે તમારે કરવાનું રહેશે. મિત્રો આની અંદર જે આપણે પહેલું લેક્ચર જોયા પછી તમારે જો બીજું લેક્ચર જોવું હોય તો એના ઉપર ક્લિક કરવાનું છે. બેઝિક ફંડિંગ અંતર્ગત છે, તો એ અંતર્ગત માર્ક કમ્પ્લીટ અંતર્ગત ક્લિક કરશો તો તમને અહીંયા 4% જોવા મળશે. એ રીતે તમારે 100% કમ્પ્લીટ કરવાનું છે. તો મિત્રો આપણે સંપૂર્ણ માહિતી કમ્પ્લીટ કરી દઈએ છીએ. મિત્રો આપણે તમામ પ્રોસેસ કમ્પ્લીટ કરી છે. તમે 98% જોઈ શકો છો. મિત્રો આપણે હવે છેલ્લે જે સ્ટેટ આપવાનો છે એટલે કે ટેસ્ટ આપવાનો છે, તો એ અંતર્ગત તમારે 50 પ્રશ્નો આપેલા છે. તો આની અંદર તમારે પાસ થવા માટે 80થી વધુ ગુણ જોઈશે. તો તમારે જે પણ પ્રશ્નો છે એના રાઈટ આન્સર છે એ તમારે લખવાના રહેશે. જેથી 80થી વધુ ગુણ આવશે તો તમે આની અંદર પાસ થઈ જશો અને તમે સરળતાથી સર્ટિફિકેટ ડાઉનલોડ કરી શકો છો. તો મિત્રો આ જે તમામ પ્રોસેસના જે પ્રશ્નો છે આપણે કમ્પ્લીટ કરીએ છીએ. તો મિત્રો જેમ પણ તમે આન્સર આપો તો અહીંયા જે તમને જોવા મળશે, તો મિત્રો અહીંયા જે સાચો જવાબ છે સિલેક્ટ કરવાનો, પછી તમારે નેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. એ રીતે તમારે જે 50 પ્રશ્નો છે એ પૂર્ણ કરવાના છે કે જે સાચા જવાબ હોય એ પ્રમાણે. તો મિત્રો આ રીતે 50 પ્રશ્નો કમ્પ્લીટ થઈ ગયા પછી તમારો ટેસ્ટ કમ્પ્લીટ થશે, એટલે કે હવે તમારે સબમિટ કરવાનું છે. સબમિટ ઉપર કન્ફર્મ સબમિટ કરશો તો જે પણ તમારા જે સાચા આન્સર છે એ તમને અહીંયા ટેબલમાં જોવા મળશે કે જે તમે જોઈ શકો છો. એ અંતર્ગત તમને અહીંયા જોવા મળશે કે તમે કેટલો ટાઈમ લીધો છે, એ અંતર્ગત પણ તમને જોવા મળશે. તો મિત્રો પછી નેક્સ્ટ કરવાનું છે. તો મિત્રો આની અંદર તમારે કોઈ પણ પ્રકારે તમારો જો ટેસ્ટની અંદર ભૂલ થાય અને જે 50%થી ઉપર ન આવે તો તમે ફરીવાર 48 કલાકની અંદર આ ફરીવાર ટેસ્ટ આપી શકો છો. તો મિત્રો આની અંદર જે પણ સાચા ખોટા આન્સર હશે એ પણ તમે જોઈ શકો છો. મિત્રો આની અંદર જો તમને એવું લાગે કે બધા ખોટા આન્સર છે તો આ 50 આન્સર તમે જોઈ અને ફરીવાર 48 કલાકની અંદર ટેસ્ટ આપી અને તમે કમ્પ્લીટ કરી શકો છો. એ અંતર્ગત તમારે જે સર્ટિફિકેટ હવે ડાઉનલોડ કરવાનું છે, અહીંયા 100% પૂર્ણ થયા છે. તો મિત્રો પાછા તમારે જવાનું રહેશે અને માય સર્ટિફિકેટ છે એના ઉપર ક્લિક કરવાનું રહેશે. તો માય સર્ટિફિકેટ ઉપર ક્લિક કરશો તો એ અંતર્ગત તમને જે પણ તમે આજે જે કોર્સ કર્યો છે એની અંદર એડવાન્સ એક્સેલ ટ્યુટોરિયલ, તો આ તમે સર્ટિફિકેટ જોઈ શકો છો. આ પ્રકારે તમારે સર્ટિફિકેટ આવશે અને અહીંયા તમને ડાઉનલોડનો ઓપ્શન આવશે. એ તો તમારે આ પ્રકારનું સર્ટિફિકેટ ડાઉનલોડ થશે. તો મિત્રો નીચે લિંક આપેલી છે, ફટાફટ જઈને તમે 1 દિવસની અંદર આ કોર્સ બેઝિક જે કોમ્પ્યુટર એક્સેલ છે એડવાન્સ એ તમે કમ્પ્લીટ કરી શકો છો. તો જય હિન્દ મિત્રો, વંદે માતરમ, જય ગરવી ગુજરાત.